गुड मॉर्निंग गर्ल्स एंड बॉयज। आज आप धोरण चार मा एक्टिविटी अगियार इलेवन है पेज नंबर है 14 बराबर। तो आज जुए शू आप चित्र जुओ, शिक्षक ने मदद थी बोलो, वर्गखंड में उपलब्ध अन्य वस्तुओं साथ आ प्रवृत्ति करवानी छे। तो अँ तमने एक वृक्ष आपेलू है एट्ले कि कोकोनट ट्री आपेलू है। कोकोनट ट्री है ये केवु बतावामां आव्युं छे, तेनुं सेंटेन्स कई रीते बनाव्युं छे ते आपणे आजे अहींया जोशुं। जेम के सेंटेन्स आप्युं छे धीस इज अ कोकोनट ट्री। धीस एटले आ, कोकोनट एटले नारियेली अने ट्री एटले के वृक्ष, अने इज एटले के छे एटले के आ नारियेलनुं झाड छे। इट इज अ टोल, ईट એટલે તે, ઈઝ એટલે છે ને ટોલ એટલે મોટું, એટલે કે તે મોટું છે। હવે એવી જ રીતે સામે બીજું વૃક્ષ આપ્યું છે, તમે એ પણ જોઈ શકો છો કે ધીસ ઇઝ અ નીમ ટ્રી। નીમ એટલે કે લીમડો, શું થાય લીમડો, એટલે કે ધીસ એટલે આ, ઇઝ એટલે છે, નીમ એટલે લીમડો ને ટ્રી એટલે કે વૃક્ષ, એટલે કે આ લીમડાનું ઝાડ છે। ઇટ ઇઝ શોર્ટ, એટલે ઇટ એટલે કે તે, ઇઝ એટલે છે અને શોર્ટ એટલે ટૂંકું અથવા નાનું, એટલે કે તે નાનું છે, બરાબર। એટલે અહીંયા ઓપોઝિટ થયું ટોલ એન્ડ શોર્ટ। ટોલ એટલે ઊંચું ને શોર્ટ એટલે નીચું, બરાબર। પછી છે ધીસ ઇઝ અ યલો બોક્સ, ઇટ ઇઝ અ સ્મોલ બોક્સ, એટલે ખોખું પણ આપણે કહી શકીએ, એટલે કે આ પીળા રંગ પીળું ખોખું છે। ઇટ ઇઝ અ સ્મોલ, એટલે કે તે નાનું છે। ધીસ ઇઝ અ ગ્રીન બોક્સ, એટલે કે આ લીલું બોક્સ છે। ઇટ ઇઝ અ બિગ, તે મોટું છે। તો અહીંયા પણ ઓપોઝિટ થયું સ્મોલ એન્ડ બિગ, સ્મોલ એટલે નાનું ને બિગ એટલે મોટું, બરાબર। પછી છે ધીસ ઇઝ એન આઈસ્ક્રીમ કપ, એટલે કે આ આઈસ્ક્રીમનો કપ છે અથવા તો પ્યાલો છે। ઇટ ઇઝ અ કોલ્ડ, કોલ્ડ એટલે કે ઠંડુ, એટલે કે તે ઠંડો છે। ધીસ ઇઝ અ કપ, આ પણ પ્યાલો છે અથવા તો કપ છે। ધ ટી ઇઝ હોટ, એટલે કે ચા ગરમ છે। તો અહીંયા પણ ઓપોઝિટ થયું કોલ્ડ એટલે ઠંડુ ને હોટ એટલે ગરમ, કોલ્ડ હોટ। તો આના આધારે આપણે ઓપોઝિટ વર્ડ્સ પણ શીખવા મળે અને સેન્ટેન્સ પણ બનાવતા આપણે શીખી શકીએ છીએ, બરાબર। જેમ કે અત્યારે હું તમને પેન આપેલું છે, તો મારે આ કંઈક કેવું હોય કે ધીસ ઇઝ અ પિંક પેન, એટલે કે આ ગુલાબી પેન છે। હવે આની બાજુમાં હું નાની પેન રાખું તો મારે સેન્ટેન્સ શું બનાવવામાં આવે, ધીસ ઇઝ અ બ્લુ પેન, ઇટ ઇઝ અ સ્મોલ, અને સામે અહીંયા લખવું હોય તો ઇટ ઇઝ અ બિગ, બરાબર। તો આવી રીતે સેન્ટેન્સ આપણે બનાવી શકીએ છીએ। આ પાના ઉપરના ક્યાં ક્યાં મૂળાક્ષરો તમે ઓળખ્યા છો મોટેથી વર્ગમાં જણાવો, તમારા જોડીદાર સાથે મળીને મૂળાક્ષરો નીચે લીટી કરો। જેમ કે આપણે અન્ડરલાઇન કરવાની આવે છે મૂળાક્ષરોમાં, તો અહીંયા આપણે શોર્ટ છે, અહીંયા ટોલ છે, અહીંયા સ્મોલ છે, અહીં બિગ છે, આઈસ્ક્રીમ કોન અને હોટ એટલે કે ગરમ, બરાબર। પછી અહીંયા એવી જ રીતે એક સેન્ટેન્સ આપેલું છે, તમારે પણ આવી રીતે ઘરે ટ્રાય કરવાનું, શું છે, સાહિલ ઇઝ શોર્ટ, મુકેશ ઇઝ ટોલ, સાહિલ ટૂંકો છે અને મુકેશ લાંબો છે, ઊંચું ને લાંબુ, ઊંચું ને ટૂંકું। પછી છે નિકીઝ બેગ ઇઝ હેવી અને માય પર્સ ઇઝ લાઇટ, એટલે કે નિકીનું બેગ છે તે હેવી એટલે કે ભારે છે અને મારું પર્સ હલકું, લાઇટ એટલે કે હલકું, વજન ના હોય તેવું, બરાબર। તો આવી રીતે તમારે સેન્ટેન્સ બનાવવાના છે, એ ઘરે તમારે જાતે પ્રયત્ન કરવાનો છે, બરાબર। તો આટલું રિવિઝન કર્યું, હવે આપણે આગળ એક્ટિવિટી 12 જોઈએ। એક્ટિવિટી 12 શું છે કે શિક્ષક વાંચે તે સાંભળો અને આપેલા ખાનામાં છે જે તે વસ્તુના રંગનું નામ તમારે લખવાનું છે। તો મારે અહીંયા લખેલું છે, તમે પણ લખેલું જ હશે કારણ કે આપણે ત્યાં રિવિઝન કરી રહ્યા છીએ, એટલે તમારે પણ લખેલું જ હશે।
રેડ છે તો શું છે? તો કે ફ્રેશ ફ્રૂટ્સ, દુકાનનો બોર્ડ છે. પિંક શું છે? તો કે દુકાનદાર એટલે શોપકીપરનો શર્ટ છે. બ્લુ શું છે? તો કે કેપનો રંગ છે. યલો શું છે? તો કે આ છોકરાનું શર્ટ છે. અને બ્લેક શું છે? તો કે અહીંયા એણે જે બેગ લીધું છે અરે એ બરોબર. હવે આપણે નીચે સ્ટોરી આપી છે, આપણે એને સમજીએ. શું આપ્યું છે? ધીસ ઇઝ અ સ્મોલ શોપ. શોપ એટલે દુકાન, સ્મોલ એટલે નાની, અને ધીસ એટલે આ. આ નાની દુકાન છે. સેન્ટેન્સ બની ગયું વિદ્યાર્થીઓ કે આ નાની દુકાન છે. ઇટ ઇઝ મગનભાઈઝ ફ્રૂટ શોપ. જો આનો એપોસ્ટ્રોફીસ છે એટલે આપણે એનો મિનિંગ એવો લેવાનો થાય કે આ મગનભાઈ ની દુકાન છે. આ અર્થ આપ્યો હોય એપોસ્ટ્રોફીસ જે કરેલો છે એને એપોસ્ટ્રોફીસ કહેવાય છે, અને એનો મિનિંગ થાય છે નો ની નું ના. એટલે કે ઇટ ઇઝ મગનભાઈઝ ફ્રૂટ શોપ, એટલે કે આ મગનભાઈની ફળોની દુકાન છે. ધ શોપકીપર્સ શર્ટ ઇઝ પિંક, એટલે કે દુકાનદારનો, જો અહીંયા નું હતું ને અહીંયા નો આવ્યો, દુકાનદારનો શર્ટ એટલે કે ખમીજ પિંક એટલે કે ગુલાબી રંગનું છે. એટલે કે દુકાનદારે જે શર્ટ પહેર્યો છે એ કેવો છે? તો કે ગુલાબી રંગનો છે. હિઝ કેપ ઇઝ રેડ, અને તેની ટોપી કેવી છે? તો કે લાલ રંગની છે. ધ ગ્રેપ્સ આર ગ્રીન. ગ્રેપ્સ એટલે શું થાય છે વિદ્યાર્થીઓ? તમને ખબર જ છે કે દ્રાક્ષ થાય છે, અને દ્રાક્ષ કેવી હોય? તો કે લીલા રંગની છે. એટલે કે દ્રાક્ષ બધી કેવી છે? તો કે લીલા રંગોની છે. અ બોય ઇઝ ટોકિંગ ટુ હિમ, એટલે કે છોકરો છે તે હિમ એટલે કે તેની સાથે વાત કરી રહ્યો છે. હી ઇઝ સલીમ, તે સલીમ છે. હી એટલે કે તે સલીમ છે. હી હેઝ અ બાસ્કેટ ઇન હિઝ હેન્ડ. હી એટલે તે, હેઝ એટલે હોવું, બાસ્કેટ એટલે એના હાથમાં જે થેલી છે એ, અને ઇન હિઝ હેન્ડ એટલે કે તેના હાથમાં, એટલે કે તેના હાથમાં બાસ્કેટ છે. હિઝ બાસ્કેટ ઇઝ ગ્રીન, અને તેનું બાસ્કેટ કેવું છે? ગ્રીન એટલે લીલા રંગનું છે. અહીંયા કદાચ આપણે બ્લેક લખ્યું છે કારણ કે અહીંયા કલર છે તે અલગ અલગ બુકમાં અલગ અલગ દેખાયેલો છે બધાની બુક પ્રમાણે, એટલે જે તમે લખશો તે ચાલશે. ધ બોયઝ કેપ્સ ઇઝ બ્લુ એન્ડ વ્હાઈટ. છોકરાની કેપ કેવી છે? બ્લુ એન્ડ વ્હાઈટ એટલે કે સફેદ અને ભૂરા રંગની છે. લુક એટ ધ બનાનાસ, અહીંયા તમે જોવો કે બનાના એટલે કેળા છે. ધે આર યલો બનાનાસ, તે બધા કેવા છે? તો કે પીળા કેળા છે. ધે આર ગ્રીન બનાનાસ, તેઓ લીલા કેળા છે. કાચા હોય તે લીલા કેળા હોય બરોબર. લુક એટ ધ સાઇનબોર્ડ, સાઇનબોર્ડ આપેલો છે એ જોવો. ઇટ ઇઝ રેડ એન્ડ બ્લુ, અને તે કેવો છે? રેડ અને બ્લુ રંગનો. અને અહીંયા નીચે આપેલું છે યસ એન્ડ નોમાં જવાબ દેવાનો છે. હુ ઇઝ અ શોપકીપર, મગનભાઈ કે મગનભાઈ? તો આપણે લખીશું એમાં મગનભાઈ. હુ ઇઝ અ સલીમ ડુઈંગ, તો એમાં આવશે ટોકિંગ, તે વાત કરી રહ્યો છે. વોટ ઇઝ ધ કલર ઓફ મગનભાઈ શર્ટ, તો એમાં આવશે પિંક. મગનભાઈનો શર્ટ છે તે પિંક રંગનો છે. આર ધેર મેંગોઝ ઇન ધ શોપ, દુકાનમાં મેંગો દેખાય છે? તો કે નો. આર ધ ગ્રેપ્સ ગ્રીન, શું દ્રાક્ષ છે તે લીલી છે? તો કે યસ. બરોબર વિદ્યાર્થીઓ, તો આજ માટે આપણે એટલું રિવિઝન રાખીએ, બાકીનું આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું બરોબર. ત્યાં સુધી તમે આટલું શીખજો અને જાતે લખવાનો પ્રયત્ન કરજો. તો આજ માટે એટલું, બાકી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું રિવિઝન.